અમેરિકન ડોલર આપવાની વાત કરી 4.5 લાખ પડાવી લઈ ભાગી છૂટેલા રીઢાઓને અઠવા પોલીસે બાતમીના આધારે ઝડપી પાડી તેઓ પાસેથી રોકડ કબજે કરી છે. અઠવા પોલીસ મથકે બે દિવસ અગાઉ એક યુવાને અમેરિકન ડોલરની લાલચમાં 4.5 લાખ રૂપિયા ગુમાવ્યા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ અઠવા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મોહસિન સૈયદને મળેલી બાતમીના આધારે પોલીસે નાનપુરા ડક્કા ઓવરા તાપી કિનારા પાસેથી 3 રીઢાઓ આરિફ ખાન અંસારી, સુમન ખલીફા તથા નરેશ મંડલને ઝડપી પાડ્યા છે. તેઓની પૂછપરછ કરતા રીઢાએ અમેરિકન ડોલરની લાલચમાં ઠગાઈ આચરીવાનું અને અગાઉ પણ આવી રીતે ઠગાઈ આચરીવાની કબૂલાત કરી હતી. જેથી અઠવા પોલીસે 3 રીઢાઓની અટકાયત કરી વધુ પૂછપરછ કરતા રીઢાઓ 20 અમેરિકન ડોલરની એક નોટ આપી લોકોને લલચાવી તેઓ સાથે ઘણા ડોલર હોવાની વાત કરી ભેટભાડ વાળી જગ્યાએ મળી ન્યૂઝપેપરમાં ડોલર પટ્ટી ગડી આપવાનું કહીને કાગળ આપી જતા હોવ રહેતા હતા. હાલ તો અઠવા પોલીસે 3 રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી, G10 ન્યૂઝ. ગઈ તારીખ 24/7/2020 રોજ અઠવા પોલીસ સ્ટેશનમાં આઈપીસી 406/420 મુજબનો ગુનો રજીસ્ટર થયેલ, જે ગુનાના ફરિયાદી મનીષ કુમાર કમલેશભાઈ પાંડેને બબલુ તેમજ ભોલા નામના બે ઈસમો ભટાર રોડ ઉપર 24/20 તારીખના મળેલ અને તેઓએ એમની પાસે અમેરિકન ડોલર છે અને ડોલરના બદલામાં અસલ ડોલર આપી અને એવા 1664 ડોલર એમની પાસે છે જે એક્સચેન્જ કરવાના છે એવી લાલચ આપેલ. અને બીજા દિવસે 24 તારીખે સવારમાં 7 વાગે ફરિયાદીને અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિંગા સર્કલ પાસે બોલાવેલ. અગાઉ જે બતાવ્યા મુજબ 20-20 ડોલરની એક નોટ એવી 1664 ડોલર પોતાની પાસે છે અને તે કાગળને ન્યૂઝપેપરમાં વીંટાળી અને રૂમાલથી બાંધી અને એ નોટ જે બતાવેલ એ ફરિયાદીને આપી ફરિયાદી પાસેના રોકડા રૂપિયા 4.5 લાખ રૂપિયા લોકો એ લઈ લીધેલ અને ત્યાંથી નીકળી ગયેલ ટ્રાફિકમાં જે ભીડનો લાભ લઈ. ત્યારબાદ ફરિયાદીને ખબર પડે કે પોતાની સાથે છેતરફિંડી થઈ અને જે પોટલું ખોલી જોતા એમાંથી અંદરથી ન્યૂઝપેપરની ગડી વાળેલી કાગળના ટુકડા જ હતા, કોઈ ડોલર હતા નહીં. જેથી તાત્કાલિક એણે પોલીસ સ્ટેશન આવી પોલીસનો સંપર્ક કરતા પોલીસે આ ગુનો રજીસ્ટર કરી એની તપાસ ચાલુ કરેલ. તપાસ દરમિયાન પોલીસને હકીકત મળેલ કે આ જે ગડ્ડી ગેંગના બીજા સભ્યો ડક્કાવાળા પાસે પણ આવી બીજી કોઈ જગ્યાએ છેતરપિંડી, આ લોકોની એવી એમો હતી કે કોઈ પણ શહેરમાં જાય ત્યાં 3-4 વખત આવા છેતરપિંડીના બનાવો બને એ પછી ત્યાંથી એ શહેર છોડી દેતા હતા. એ પોલીસને ઇન્ફોર્મેશન બાતમી મળી કે ડક્કાવાળા પાસે આ લોકો આ ફરી બીજે કોઈને છેતરપિંડીનો ભોગ બનાવવા માટે ભેગા થયેલા છે. તાત્કાલિક પોલીસે ત્યાં પહોંચી એ આરોપીને પકડી લીધે, 3 આરોપી પકડેલ છે. એઓના જે ભાડાનું મકાન ભાડાની રૂમ રાખી રહેતા હતા ત્યાં ફૂલવાડી ચોક બજાર વિસ્તારનો વિસ્તાર છે ભરીમાતા પાસે, ત્યાં જઈ ત્યાં ખાતરી કરતા એમના ઘરમાંથી 20-20 ડોલરની કુલ 9 નોટ 13,560 રૂપિયાની અને એ સિવાય 56,610 રૂપિયા રોકડા, 5 મોબાઈલ અને ન્યૂઝપેપરની ગડ્ડી વગેરે મુદ્દામાલ મળી આવેલ, જે ગુનાની તપાસના કામે કબજે લીધેલ છે. આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. વધુમાં ઝડપાયેલા આરોપીઓમાંથી સુમન ખલીફા ગાવ દિલ્હીમાં પણ આવી રીતે ઠગાઈ કરતો ઝડપાયો હતો, ત્યાં તેનો ભાઈ પણ આવી જ ઠગાઈમાં છેલ્લા 1.5 વર્ષથી મુંબઈની જેલમાં સજા કાપી રહ્યો હોવાની કબૂલાત કરી છે. અઝર કુરેશી, G10 ન્યૂઝ.